પલ્સ ઓક્સીમીટર એક મેડિકલ ગ્રેડનું એવું આવિષ્કારિક ઇન્સ્ટ્રુમેન્ટ કે જે તમારા બોડીના બે ઇમ્પોર્ટન્ટ પેરામીટર્સ તમને બતાડી શકે છે, તમારી પલ્સ રેટ અને તમારી ઓક્સિજન સેચ્યુરેશન. આ જ ઇન્સ્ટ્રુમેન્ટની બદૌલત આપણે આ પેન્ડેમિકના ટાઈમ્સમાં હોમકેર અને ટેલિકન્સલ્ટેશનના કન્સેપ્ટને સક્સેસફુલ કરી શક્યા. જ્યારે ડૉક્ટર પૂછે ત્યારે એના રીડિંગ્સ ડૉક્ટરને ફોન પર કહી દો તો તમારી દવા એડજસ્ટ કરી આપી શકે અને હોસ્પિટલાઇઝેશન ટાળી શકાય છે. પણ જેમ વસ્તુ ખરાબ નથી હોતી, પણ એનો ઉપયોગ ક્યારેક ખરાબ થઈ શકે છે. એ જ રીતે પલ્સ ઓક્સીમીટર વાપરવાના પ્રોબ્લેમ્સમાં છેલ્લા કેટલાય વખતથી બે બહુ મોટી ઇન્ક્વાયરી આવે છે. સૌથી પહેલાં તો એ કે લોકો વારંવાર પોતાની આંગળીમાં પલ્સ ઓક્સીમીટર ભરાવી અને સેચ્યુરેશન નોર્મલ હોવા છતાં પણ ચિંતામાં રહે છે અને એને માપ્યા કરે છે. આ એક પ્રકારનો રોગ બનતો જાય છે. પોતાની તબિયત વિશે ચિંતા હોવી એને કહેવાય હેલ્થ એન્ઝાઇટી. આની પહેલાં પલ્સ ઓક્સીમીટર જ નહીં પણ અલગ અલગ પ્રકારના ફિટનેસ બેન્ડ્સ, હેલ્થ વોચેસ અથવા તો સ્માર્ટફોનના એપ્લિકેશન્સ હોય એ પણ આ પ્રકારની હેલ્થ એન્ઝાઇટી ઊભી તો કરતું જ હતું. બીજો પ્રોબ્લેમ એ છે કે લોકોનું એમ માનવું છે કે પલ્સ ઓક્સીમીટર ભરાવીએ ત્યારે ઓક્સિજન સેચ્યુરેશન તો મોટાભાગે નોર્મલ આવે છે, પણ ઘણી બધી વાર હાર્ટ રેટ બહુ વધારે આવે છે. તો આને કેટલી ગંભીરતાથી લેવું? જો અત્યારની પરિસ્થિતિ એ બહુ જ અઘરી છે, તો મનોસ્થિતિ કપરી તો રહેવાની જ છે. મનોસ્થિતિ કપરી હોય ત્યારે શરીરમાં કે મગજમાં ઊભો થાય સ્ટ્રેસ, તણાવ, અને તણાવને કારણે શરીરમાં સ્ટ્રેસ હોર્મોન્સ છૂટે જે તમારી હાર્ટ રેટને વધારવાનું કામ કરે. આ જો લાંબા સમય સુધી ટકે તો મગજમાં પેદા થવાના ચાલુ થાય ઓટોમેટિક નેગેટિવ થોટ્સ ઓર એન્ડ્સ, જેની ચર્ચા આપણે પહેલાંના વિડીયોમાં કરેલી છે. આ પ્રકારના ઓટોમેટિક નેગેટિવ થોટ્સ એ તમારા બ્રેઇનમાં એન્ટિસિપેટરી એન્ઝાઇટી ક્રિએટ કરે. એટલે કે ઘટના હજી ઘટી નથી પણ ઘટશે તો હું શું કરીશ એની ચિંતા. હું હંમેશા નથી કહેતો કે રોગ કરતાં રોગનો ભય વધારે મારી નાખે છે. એ રોગનો ભય એટલે હેલ્થ એન્ઝાઇટી અને એન્ટિસિપેટરી એન્ઝાઇટીને કારણે ઊભા થતા અલગ અલગ પ્રકારના ચિંતા રોગ, એન્ઝાઇટી ડિસઓર્ડર્સ, જેમાં પેન્ડેમિક દરમિયાન પેનિક ડિસઓર્ડર અને ઇલનેસ એન્ઝાઇટી ડિસઓર્ડર એ અમે મેક્સિમમ જોયો છે. પેનિક ડિસઓર્ડરમાં પણ છાતીના ધબકારા વધી જાય, શ્વાસ રૂંધાય, શ્વાસ લેવામાં તકલીફ થાય, ગળામાં ડૂમો વળે, આવા લક્ષણ જોવા મળી શકે છે. અને આ જ લોકો વારંવાર પોતાનું સેચ્યુરેશન માપે. પણ તમને પેનિક અટેક છે, તમને હાર્ટ અટેક છે કે તમને આના ન્યુમોનિયાના કારણે શ્વાસમાં તકલીફ છે, અને ડિફરન્શિએટ કરવું એટલું અઘરું નથી. પેનિક અને હાર્ટ અટેક વિશે આપણે પહેલાંના વિડીયોમાં ચર્ચા કરી છે. પણ ન્યુમોનિયાને કારણે આ વાયરસના જો તમને શ્વાસની તકલીફ હોય તો એની પહેલાં તાવ, શરદી, ઉધરસ કે બીજા કોઈ લક્ષણ આવેલા હોય, સીધી ઓક્સિજન ડાઉન થાય કે શ્વાસમાં તકલીફ પડે, એવા સિમ્ટમ્સ તો બહુ જૂજ કેસમાં જોવા મળ્યા. અને વાય ડુ વી વોન્ટ ટુ ફીલ કે આપણે જૂજ કેસમાંના એક જ છીએ. તો જો તમે નેગેટિવ હો અથવા તો તમે અત્યારે એસિમ્ટમેટિક હો તો આજ પછી આ ઇન્સ્ટ્રુમેન્ટને વાપરવાનું તમે બંધ કરી દો. જો તમે પોઝિટિવ હો અથવા તો તમે કોઈક જગ્યાએ દાખલ હો તો તમારા ફિઝિશિયન કે તમારા ડૉક્ટર જે રીતે આને વાપરવાનું કહે છે એ રીતે આ ઇન્સ્ટ્રુમેન્ટને વાપરજો. આ તો આ પેન્ડેમિકનો હીરો છે, આને વગર કારણે વિલન ના બનાવતા. કારણ કે વચમાં એક પેલો વિડીયો વાયરલ થયો હતો ને કે ભજીયાને પલ્સ ઓક્સીમીટરમાં નાખ્યું તો પલ્સ ઓક્સીમીટર ભજીયાનું સેચ્યુરેશન અને પલ્સ રેટ બતાડી રહી હતી. લોકો કે આ રીતના ચાઇનીઝ ઇન્સ્ટ્રુમેન્ટ્સનો ભરોસો કરવો કે નહીં? જો કોઈ પણ પલ્સ ઓક્સીમીટર લો ને તો એ સર્ટિફાઈડ હોવું જોઈએ, કેલિબ્રેટેડ હોવું જોઈએ, અથવા તો ગેરંટી આપતી કંપનીનું હોવું જોઈએ. ચાઇનીઝ વ્યક્તિ હોય, ઇન્સ્ટ્રુમેન્ટ કે વાયરસ, ભરોસો બોસ એકે ઉપર નથી બેસતો, સાચું કહું તો. તો તમારી ફાઇટર સ્ટોરીઝ મારા સુધી ચોક્કસ પહોંચાડજો. #Parth.